અસલામુ અલૈકુમ. ધોરણ 5ના વિદ્યાર્થીઓ, પર્યાવરણમાં આપણો 9મો પાઠ પૂર્ણ થાય છે અને એનું સ્વાધ્યાય કાર્ય આપણું ચાલુ છે. હવે એ સ્વાધ્યાય કાર્યનો પ્રશ્ન નંબર 6 આવ્યા છે આપણે. એના પ્રશ્નો જરા મોટા છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. આપણે સૌપ્રથમ તો પ્રશ્ન જોઈશું, ત્યાર પછી એનો આન્સર હું બોલીશ અને પછી આપણે લખવાના છીએ. ચાલો પહેલો પ્રશ્ન છે, ખડક પર ચડતા ઉતરતા શરીરનું તાપમાન અથવા શરીરનું સંતુલન જાળવવા શું કરશો? જ્યારે ખડક ઉપર ચડવામાં આવે છે ત્યારે આપણે જોયું કે ખડક પર ચઢાણ, એ પેરેગ્રાફ જ્યારે શીખતા હતા ત્યારે આપણે જોયું હતું કે ખડક ઉપર ચઢવા માટે કેવી કેવી બાબતો ધ્યાનમાં રાખવાની છે, એટલે કે શરીરનું સંતુલન જાળવવા શું કરવું પડે જો તમારે ખડક પર ચઢવું હોય તો શું કરશો, એવો જ્યારે પ્રશ્ન હોય તો એનો આન્સર પેલા બોલું છું, ધ્યાન આપે. ખડક પર ચઢતા શરીરનું સંતુલન જાળવવા આપણા શરીરને 90 અંશના ખૂણે રાખવાનું હોય છે. કેટલા અંશના ખૂણે? 90 અંશના ખૂણે રાખવાનું હોય છે. પીઠને સીધી રાખવાની હોય છે, તેને વારવાની હોતી નથી. જે તમારી પીઠ છે, પાછળનો જે ભાગ છે, એને સીધો રાખવાનો હોય છે, એને વારવાનું હોતું નથી. જ્યારે નીચે ઉતરવાનું હોય ત્યારે દોરડાને ખાસ પ્રકારે ઉપયોગ કરવાનો હોય છે, જેને રેપલિંગ કહેવાય છે. આપણે એક વાક્યના સવાલ જવાબમાં પણ જોયા કે રેપલિંગ કોને કહેવાય. તો જ્યારે આપણે ખડક પર ચઢીએ છીએ અને ત્યાર પછી ખડક પરથી જ્યારે આપણે ઉતરીએ છીએ ત્યારે ઉતરતી વખતે જ્યારે દોરડાનો ખાસ પ્રકારે ઉપયોગ કરવાનો હોય છે, તો એ દોરડાનો ખાસ પ્રકારનો ઉપયોગ જ્યારે આપણે ઉતરતી વખતે કરીએ છીએ એને શું કહેવામાં આવે છે? રેપલિંગ કહેવામાં આવે છે. તો ફક્ત બે બાબત ધ્યાનમાં રાખવાની છે કે આપણે જ્યારે ખડક પર ચડતા હોય તો શું કરવાનું છે શરીરનું સંતુલન જાળવવા માટે. તો બે વસ્તુ, સૌ પ્રથમ તો એ કે જ્યારે આપણે ખડક પર ચડતા હોઈએ ત્યારે આપણું શરીરને 90 અંશના ખૂણે હોવું જોઈએ. ત્યારબાદ આપણી પીઠ જે છે, આપણો પાછળનો જે ભાગ છે, એ પીઠને આપણે સીધી રાખવાની છે, વારવાની હોતી નથી. અને જ્યારે આપણે ખડક પરથી નીચે ઉતરીએ છીએ ત્યારે દોરડાનો ખાસ પ્રકારનો ઉપયોગ કરવાનો હોય છે, જેને આપણે રેપલિંગ તરીકે ઓળખીએ છીએ. તો ચાલો આપણે હવે આપણે જવાબ લખીએ. પ્રશ્ન 6 નો જવાબ નંબર 1, પેજ નંબર 58. પ્રશ્ન 6 જવાબ નંબર 1, પેજ નંબર 58. ખડક પર ચડતા ઉતરતા શરીરનું સંતુલન જાળવવા શું કરશો? લખો આગળ, ખડક પર ચડતા શરીરનું સંતુલન જાળવવા, ખડક પર ચડતા શરીરનું સંતુલન જાળવવા શરીરનું સંતુલન જાળવવા આપણા શરીરને જાળવવા આપણા શરીરને 90 અંશના ખૂણે રાખવું. ખૂણે રાખવાનું હોય છે પીઠને સીધી રાખવાની હોય છે તેને વારવાની હોતી નથી. પીઠને સીધી રાખવાની હોય છે તેને વારવાની હોતી નથી. જ્યારે નીચે ઉતરવાનું હોય ત્યારે આગળ, જ્યારે નીચે ઉતરવાનું હોય ત્યારે દોરડાનો ખાસ પ્રકારે ઉપયોગ કરવાનો હોય છે. લખો, દોરડાનો ખાસ પ્રકારે ઉપયોગ કરવાનો હોય છે જેને રેપલિંગ કહેવાય છે. જેને રેપલિંગ કહેવાય છે
બરાબર છે હવે આગળ જવાબ નંબર 2 પહેલા આપણે સવાલ જોઈએ ત્યાર પછી આન્સર જેવી રીતે આપણે આ ખડક પર ચડતી વખતે શરીરનું તાપમાન જાળવવા શરીરનું તાપમાન શરીરનું સંતુલન જાળવવા આપણે શું કરવું જોઈએ તો સંતુલન જાળવવા માટે આ પ્રમાણેનું હોવું જોઈએ કે 90 ઉંચના ખૂણે આપણા શરીરને રાખવાનું હોય છે ત્યાર પછી પીઠ સીધી રાખવાની હોય છે તેને વારવાની નથી હોતી જ્યારે નીચે ઉતરીએ છીએ ત્યારે દોરડાનો ખાસ પ્રકારનો ઉપયોગ કરવાનો હોય છે અને જેને રેપલિંગ કહેવાય છે હવે નંબર 2 કેમ્પ ફાયર એટલે શું તેમાં શું કરવામાં આવે છે કેમ્પ ફાયર એટલે શું તેને તેની અંદર શું કરવામાં આવે છે આપણે જોયું હતું લાસ્ટ જ્યારે એમનો કેમ્પ ફાયર હતો બ્રિગેડિયર જ્ઞાનસિંહ બચેન્દ્રી પાલ અને દરેક વિદ્યાર્થીઓ તેમનો કેમ્પ એટલે કે એ લોકો જ્યારે 21 દિવસના આ પર્વતારોહણ કરવા માટે નીકળ્યા હતા તેવાનો લાસ્ટ દિવસ છેલ્લો દિવસ જે હોય છે ત્યારે કેમ્પ ફાયર કરવામાં આવે છે એટલે કે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવામાં આવે છે જેવી રીતે શાળામાં પણ તમે જોશો તો માધ્યમિક શાળામાં અથવા તો પ્રાથમિક શાળાની વાત કરીએ તો પ્રાથમિક શાળામાં જ્યારે 1 થી 8 ધોરણ હોય છે તો તમે જ્યારે ભણો છો છઠ્ઠા ધોરણમાં આવ્યા પાંચમામાં આવ્યા સાતમામાં ગયા આઠમામાં આવે લાસ્ટ પ્રાઇમરીમાં આઠમા ધોરણમાં છો તમે તો ત્યારે તમે જે છેલ્લા વર્ષમાં હોવ આઠમા ધોરણમાં હોવ ત્યારે એક નાનો અમસ્તો પ્રોગ્રામ કરવામાં આવે કાર્યક્રમ કરવામાં આવે જેને આપણે કહીએ વિદાય સમારંભ તો તેના માટે તમને સારી સારી દુઆઓ આપવામાં આવે શુભેચ્છાઓ આપવામાં આવે અને તમને નવમા ધોરણમાં વિદાય કરવામાં આવે છે તો તમારો જે લાસ્ટ દિવસ હોય એ લાસ્ટ દિવસને કેમ્પ ફાયર તરીકે ઓળખવામાં આવે છે અને એ કેમ્પ ફાયરમાં સાંસ્કૃતિક પ્રોગ્રામો કરવામાં આવે છે શું કરવામાં આવે છે સાંસ્કૃતિક પ્રોગ્રામો કરવામાં આવે છે જેવી રીતે આપણે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના દિવસે અમુક સાંસ્કૃતિક પ્રોગ્રામો કરીએ છીએ ત્યાર પછી દર વર્ષે શાળામાં એક શૈક્ષણિક પ્રવાસ યોજવામાં આવે છે ત્યાર પછી રમોત્સવ ઉજવવામાં આવે છે લાસ્ટ વર્ષમાં જ્યારે રમોત્સવ ઉજવવામાં આવે છે એ પણ એક શિક્ષણનો ભાગ છે તો એ જ પ્રમાણે જ્યારે પર્વતારોહણ કરવા માટે આ જૂથ સાતના સભ્યો ભેગા થયા હતા 21 દિવસનો એમનો પ્રવાસ હતો એટલે કે 21 દિવસનો એમનો આ કેમ્પ હતો એ કેમ્પ ફાયર એટલે કે છેલ્લા દિવસે લોકો કેમ્પ ફાયર કરે છે તો આપણે ચાલો જોઈએ પર્વતારોહણમાં છેલ્લા દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવે છે તેને કેમ્પ ફાયર કહેવામાં આવે છે અગર તમને એક વાક્યમાં જો કદાચ પ્રશ્ન પૂછાય કે કેમ્પ ફાયર કોને કહેવામાં આવે છે તો લખવાનો આન્સર કે પર્વતારોહણમાં છેલ્લા દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવે છે તેને કેમ્પ ફાયર કહેવામાં આવે છે હવે કેમ્પ ફાયરમાં શું શું કરવામાં આવે છે તો એ કેમ્પ ફાયરમાં અલગ અલગ સાંસ્કૃતિક પ્રોગ્રામો કરવામાં આવે છે અલગ અલગ જૂથના જે સભ્યો હોય છે એ અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક પ્રોગ્રામો કરે છે તો હવે આપણે લખ્યા આગળ કે કેમ્પ ફાયર એટલે શું અને એ કેમ્પ ફાયરમાં શું કરવામાં આવે તો લખો પર્વતારોહણમાં છેલ્લા દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે આ દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે તેને કેમ્પ ફાયર કહેવામાં આવે છે લખો ઇન્વર્ટેડ કોમામાં અવતરણ ચિહ્નમાં લખવાનું છે તેને કેમ્પ ફાયર કહેવામાં આવે છે એકદમ સહેલું છે પર્વતારોહણના છેલ્લા દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે અથવા રાખવામાં આવે છે તેને કેમ્પ ફાયર કહેવામાં આવે છે હવે તે જૂથના જે સભ્યો છે શું કરે છે કેમ્પ ફાયરના દિવસે તો લોકો આગળ દરેક જૂથો કાર્યક્રમો કરે છે અલગ અલગ પ્રકારના જૂથો છે દરેક જૂથો એ કાર્યક્રમો રજૂ કરે છે કાર્યક્રમો રજૂ કરે છે જેમાં શું શું હોય છે કયા કયા કાર્યક્રમ હોય છે જેમાં જોક્સ સંગીત નૃત્ય લખો જોક્સ અલ્પવિરામ સંગીત અલ્પવિરામ અભિનય અલ્પવિરામ નૃત્ય અને ગીત અલ્પવિરામ ગીત વગેરે આનંદ આપતા કાર્યક્રમો કરવામાં આવે છે વગેરે આનંદ સાથે કાર્યક્રમો કરવામાં આવે છે
આ કાર્યક્રમમાં જેવી રીતે દરેક કાર્યક્રમના અંતે ઇનામ આપવામાં આવે છે તો આ કાર્યક્રમમાં સારું પ્રદર્શન કરનાર જૂથને પ્રોત્સાહિત કરવામાં આવે છે આ કાર્યક્રમમાં જૂથમાં સૌથી સારા પ્રદર્શન સૌથી સારા પ્રદર્શન માટે સભ્યોને પ્રોત્સાહિત કરવામાં આવે છે જેવી રીતે ઇનામ આપીને પ્રોત્સાહિત કરે છે ને એ પ્રમાણે મોટિવેટ કરવામાં આવે છે બરાબર ને સારામાં પર તમે રમોટસોમાં ઇનામ સોરી ભાગ લો અને તમે ફર્સ્ટ સેકન્ડ અને થર્ડ આમ વિનર બન્યા હો ગમે તે ગેમ ની અંદર તો તમને મોટિવેટ કરવામાં આવે છે પ્રોત્સાહિત કરવામાં આવે છે નાનું સરખું પર ઇનામ આપવામાં આવે છે એટલે આ કાર્યક્રમ જ્યારે કેમ્પ ફાયર થાય છે છેલ્લા દિવસે તેમાં અલગ અલગ પ્રકારના નૃત્યો જોગ સંગીત અભિનય વગેરે દરેક પદ્ધતિઓ કરવામાં આવે છે વગેરે કાર્યક્રમો કરવામાં આવે છે તો જૂથમાં જેને સૌથી સારું પ્રદર્શન કર્યું છે તો એ સભ્યોને પ્રોત્સાહિત કરવામાં આવે છે તો આ થયા આપણા જવાબ નંબર એક અને જવાબ નંબર બે હવે આપણે આગળ લખીશું પર્વતારોહણ ટુકડીના જૂથ નાયકની જવાબદારીઓ શું શું હોય છે જુઓ પર્વતારોહણના જે મેઇન જૂથ નાયિકા હોય છે તો એની જવાબદારી શું શું હોય છે આપણે પહેલા દિવસે શીખ્યા હતા હવે આજે આપણે લખીશું કે પર્વતારોહણ કરતી વખતે જ્યારે જૂથ બનાવવામાં આવે છે તો જૂથમાં એક લીડર બનાવવામાં આવે છે તો એ જે લીડર છે એ લીડરની જવાબદારીઓ શું શું હોય છે આપણે લખીશું નંબર પ્રમાણે એક બે ત્રણ ચાર એ પ્રમાણે હવે આપણે લખીશું નંબર એક જવાબ નંબર ત્રણ બરાબર જવાબદારીઓ તો એમાં નંબર એક કરીને લખીશું આપણે કે જૂથની નાયિકા કે નાયક જે હોય છે એની જવાબદારીઓ શું શું હોય છે પહેલું જૂથ નાયક જૂથના બધા જ સભ્યોનું ધ્યાન રાખે છે નંબર એક કરીને લખીએ આપણે જૂથ નાયક જૂથના બધા જ સભ્યોનું ધ્યાન રાખે છે બરાબર છે ત્યાર પછી નંબર બે આપણે લખીશું જૂથ નાયકની બીજી જવાબદારી કઈ બીજાને તેમનો સામાન લઈ જવામાં મદદ કરે છે જૂથ નાયકાની જવાબદારી બીજાને તેમનો સામાન લઈ જવામાં મદદરૂપ થાય છે સામાન લઈ જવામાં મદદ કરે છે ત્યાર પછી કન્ટિન્યુ નંબર ત્રણ જૂથને આગળ જવા દે છે અને પોતે પાછળ રહે છે જૂથને આગળ જવા દે છે અને પોતે પાછળ રહે છે ત્યાર પછી આગળ નંબર ચાર જે સભ્યો ચડી ના શકતા હોય તેઓને મદદ કરે છે એકદમ સહેલા છે બધી જવાબદારીઓ જે સભ્યો ચડી ના શકતા હોય તેઓને મદદ કરે છે નંબર પાંચ જૂઠ નાયિકાની જવાબદારી આગળ નંબર પાંચ રોકાણ અને આરામ કરવાની સારી જગ્યા શોધે છે લખો નંબર પાંચ રોકાણ અને આરામ કરવાની સારી જગ્યા શોધે છે સારી જગ્યા શોધે છે આગળ નંબર છ જે સભ્યની તબિયત સારી ન હોય તેનું વિશેષ ધ્યાન રાખે છે લખો જે સભ્યની તબિયત સારી ન હોય તેનું વિશેષ ધ્યાન રાખે છે નંબર સાત આગળ નંબર સાત
જૂઠ માટે જમવાની વ્યવસ્થા કરે છે. જૂઠ માટે જમવાની વ્યવસ્થા કરે છે અને નંબર લાસ્ટ 8 જૂઠના બીજા સભ્યોએ કરેલી ભૂલ માટે પણ સજા ભોગવવા તૈયાર રહે છે. લખો જૂઠના બીજા સભ્યોએ કરેલી સજા માટે કરેલી ભૂલ ની સજા ભોગવવા પણ તૈયાર રહે છે. કોણ તૈયાર રહે છે? જૂઠ નાયિકા જે હોય છે તે જૂઠના બીજા સભ્યો જ્યારે ભૂલ કરે છે તો તેની સજા જ્યારે કેમ એમના પ્રશિક્ષક આપે છે તો તે ભોગવવા માટે પણ એ તૈયાર રહે છે. ચલો તો ફરી આપણે જોઈએ કે જૂઠ નાયિકાની જવાબદારી શું શું હોય છે. પર્વતારોહણ જ્યારે કરતા હોય ત્યારે અમુક જૂઠ પાડી દેવામાં આવ્યા હોય તો એ જૂઠ નાયિકાની જવાબદારી શું શું હોય છે? ફરીથી જોઈએ. નંબર 1 જૂઠનાયક જૂઠના બધા સભ્યોનું ધ્યાન રાખે છે. નંબર 2 બીજાને તેમનો સામાન લઈ જવામાં મદદ કરે છે. નંબર 3 જૂઠને આગળ જવાડે છે અને પોતે પાછળ રહે છે. નંબર 4 જે સભ્યો ચડી શકતા ન હોય તેઓને મદદ કરે છે. નંબર 5 રોકાણ કરવા માટે અને આરામ કરવા માટે સારી જગ્યા શોધે છે. નંબર 6 જે સભ્યની તબિયત બગડી હોય એટલે કે સારી ન હોય તેનું વિશેષ ધ્યાન રાખે છે. નંબર 7 જૂઠ માટે જમવાની યોગ્ય વ્યવસ્થા કરે છે. અને લાસ્ટ નંબર 8 કે જૂઠના જો બીજા સભ્યોએ ભૂલ કરી હોય તો તે સજા ભોગવવા માટે પણ પોતે તૈયાર રહે છે. એકદમ સહેલા અને સરળ છે જૂઠ નાયિકાની જવાબદારીઓ આટલી છે. એમાંથી તમારે કોઈ પણ 5 તો પરીક્ષામાં પૂછાય તો લખવાની છે, લખવાની છે અને લખવાની છે. આપણે લખી છે ટોટલ 8, તો 8 માંથી આપણે 5 તો એકદમ સહેલાઈથી યાદ રહી જાય એવી જ છે. હવે આગળ પર્વતારોહણ સિવાય બીજી કઈ પ્રવૃત્તિઓ સાહસિક ગણી શકાય કેમ? પર્વતારોહણ સિવાય બીજી કઈ પ્રવૃત્તિઓ સાહસિક ગણી શકાય કેમ? એટલે કે પર્વતારોહણ કરવું, પર્વત ઉપર ચઢવું એ ખૂબ કઠિન કામ છે, ખૂબ મુશ્કેલ કામ છે. તો એ મુશ્કેલ કામ સિવાય, પર્વતારોહણ સિવાય બીજી એવી કઈ પ્રવૃત્તિઓ છે જે સાહસથી ભરેલી છે, એમાં આપણે બિલકુલ નિડર બનીને રહેવું જોઈએ, એમાં સાહસિકતા વાપરવાની હોય છે. તો ચાલો આપણે લખીએ જવાબ. જવાબ નંબર 4, પર્વતારોહણ સિવાય બીજી કઈ કઈ પ્રવૃત્તિ છે? લોકો નંબર 1 એ પ્રવૃત્તિના નામ લખીએ. એમાં જવાબ નંબર 4 માં નંબર 1 લખીએ, પહાડી નદી પાર કરવી. લખો જવાબ, પહાડી નદી પાર કરવી. ત્યાર પછી નંબર 2 જો આપણે એકદમ સહેલો પ્રશ્ન છે, પેરાસૂટથી કૂદવું. તમે બધાએ જ આ પેરાસૂટ તો જોયો જ હશે. પેરાસૂટથી કૂદવું, લગભગ પેરાસૂટથી કેવી રીતે કૂદવું અને કેવી રીતે ઉડવું એ પણ જોયું હશે ટીવી મૂવીમાં, બરાબર ને? નંબર 3 સમુદ્રની લહેરો પર સર્ફ બોર્ડની સહાયથી તરવું એ પણ જોયું હશે, પિક્ચરમાં આવે છે. સમુદ્રની લહેરો પર સર્ફ બોર્ડની સહાયથી તરવું એ પણ સાહસ ભરેલું કામ છે. આગર નંબર 4 તાડ કે નાળિયેરીના ઝાડ પર ચઢવું. જોયું તો સૌથી ઊંચું વૃક્ષ તાડ નું હોય છે, બરાબર ને? નાળિયેરી નું. તો એ તાડ કે નાળિયેરીના વૃક્ષ પર ચઢવું એ પણ સાહસિક ભરેલું કામ છે. અને નંબર 5 બરફ આચ્છાદિત જગ્યાએ સ્કેટિંગ કરવું, બરફ વાળી જગ્યાએ સ્કેટિંગ કરવું બરફ આચ્છાદિત વાળી જગ્યાએ સ્કેટિંગ કરવું ચાલો આપણે ફરીથી જોઈ લઈએ. પર્વતારોહણ સિવાય બીજી કઈ પ્રવૃત્તિઓ છે જે સાહસિક ગણાય કેમ? તો આપણે જોઈએ કે પર્વતારોહણ સિવાય પહેલું પહાડી નદી પાર કરવી, નંબર 2 પેરાસૂટથી કૂદવું,
નંબર 3 સમુદ્રની લહેરો પર સર્ફબોર્ડની સહાયથી તરવું નંબર 4 તાડ કે નાળીના જાટ પર ચડવું અને નંબર 5 બરફ આચ્છાદિત જગ્યા પર સ્કેટિંગ કરવું આ જે આ બધો છે એ પર્વતારોહણ સિવાય બીજી છે કે જેનામાં પણ સાહસિકતાની જરૂર હોય છે હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ નંબર 5 પર્વતારોહણ કરવા કેવા પ્રકારના સાધનોની જરૂર પડે આપણે ઘણી બધી ચર્ચા કરી ગયા કે પર્વતારોહણ સિવાય આપણે એમાં શું શું જોઈએ દોરડા ખીલા બરાબર ને ઘણી બધી વસ્તુઓ જોઈએ છે કે પર્વતારોહણ કરતી વખતે આપણે કયા કયા સાધનોની જરૂર પડે છે તો એક આખો બેગ હોય છે પોતાની પાસે એમાં ખાવાની વસ્તુઓ પણ હોય છે પાણી પણ હોય છે ત્યાર પછી કોઈની ઈજા થઈ હોય તો ફર્સ્ટ એડ બોક્સ પણ હોય છે ત્યાર પછી હથોડી ખીલાઓ ગડીઓ લાંબા અને મજબૂત દોરડા હોય છે ઓક્સિજનના સિલિન્ડર પણ હોય છે પ્લાસ્ટિક ના ચાદર પણ હોય છે અને તંબુ પણ હોય છે એટલે કે આટલી બધી વસ્તુની આપણને જરૂર પડે છે કેમ તો કે ખાવાના પેકેટ પણ જોઈએ પાણી પીવાની બોટલ પણ જોઈએ કોઈને શ્વાસમાં તકલીફ પડે ઊંચે ચડતા તો ઓક્સિજનનું સિલિન્ડર પણ જોઈએ પછી ચાદર જોઈએ પ્લાસ્ટિકની ચાદર કારણ કે તંબુ બાંધવા માટે જ્યારે જોઈએ છે ત્યારે પ્લાસ્ટિકની ચાદર પણ જોઈએ તો પર્વતારોહણ કરતી વખતે આ બધી બાબતો આપણે ખાસ ધ્યાનમાં રાખવા છે કઈ કઈ વસ્તુઓ જોઈએ તો ચાલો લખીએ આપણે આગળ જવાબ નંબર 5 લખો પર્વતારોહણ કરતી વખતે જવાબ નંબર 5 પર્વતારોહણ કરતી વખતે કયા કયા સાધનોની જરૂર પડે મજબૂત અને લાંબા દોરડા મજબૂત અને લાંબા દોરડા ખીલાઓ કડી હથોડી ગમવાળા બૂટ એટલે કે ખીલાવાળા ગમબૂટ સુવાની બેગ પાણીની બોટલ ખાવાના પેકેટ ઓક્સિજન ના સિલિન્ડર પ્લાસ્ટિક ચાદર અને તંબુ ચાદર અને તંબુ વગેરેની વગેરે સાધનની જરૂર પડે છે આગળ જવાબ નંબર 6 શા માટે પર્વતો પર આપણને વધારે શક્તિની જરૂર પડે છે શા માટે આપણને પર્વત ઉપર વધારે શક્તિની જરૂર પડે છે કારણ કે જ્યારે આપણે પર્વતારોહણ કરીએ છીએ ત્યારે આપણે શું થાય છે બેટા એ પ્રશ્ન પર જોયો હતો કે રસ્તાઓ કેવો હોય ખરબચડા સીધા ચઢાણવાળા અને વળાંકવાળા હોય છે તો ત્યાંનો ચઢાવ જે છે એ ઊંચો નીચો પણ હોય છે અને જ્યારે આપણે પર્વત ઉપર ચઢીએ છીએ ત્યારે ગુરુત્વાકર્ષણ બળને વિરુદ્ધ દિશામાં ચઢીએ છીએ તેથી આપણને પર્વત ઉપર ચઢવા માટે શક્તિની વધારે જરૂર પડે છે લખો આપણે પર્વત પર પર્વતો પર આપણે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં જઈએ છીએ ગુરુત્વાકર્ષણ બળની આપણે વિરુદ્ધ દિશામાં જઈએ છીએ
વિરુદ્ધ દિશામાં ચઢીએ છીએ વળી રસ્તાઓ ખરબચડા વળી પર્વતના રસ્તાઓ કેવા હોય છે રસ્તાઓ ખરબચડા સીધા ચઢાણવાળા અને વળાંકવાળા હોય છે ત્યાંનો ચઢાવ પણ ઊંચો નીચો છે ત્યાંનો ચઢાવ પણ ઊંચો નીચો છે તેથી આપણે પર્વત પર ચડતા વધારે શક્તિની જરૂર પડે છે તેથી આપણે પર્વત પર ચડવા માટે વધારે શક્તિની જરૂર પડે છે હવે છેલ્લો પ્રશ્ન છે જવાબ નંબર 7 આપણા રાષ્ટ્રધ્વજની માહિતી આપો તમે બધાએ રાષ્ટ્રધ્વજ જોયો જ હશે તમે તમારા શબ્દોમાં પણ સારી રીતે માહિતી આપી શકો છો કે રાષ્ટ્રધ્વજ જે છે એ રાષ્ટ્રધ્વજ એ આપણા દેશની ઓળખનું પ્રતીક છે ત્યાર પછી તેનો આકાર લંબચોરસ છે તેમાં 3 રંગોના સરખા પટ્ટા છે તેથી તે તિરંગો કહેવાય છે રાષ્ટ્રધ્વજમાં સૌથી ઉપરનો પટ્ટો કેસરી વચ્ચેનો પટ્ટો સફેદ અને નીચેનો પટ્ટો લીલા રંગનો છે રાષ્ટ્રધ્વજમાં સફેદ પટ્ટામાં એટલે કે વચ્ચેના પટ્ટામાં શું છે ભૂરા રંગનું એક ચક્ર છે એને અશોક ચક્ર કહેવાય છે તેમાં 24 આરા છે ઈસવીસન 1947 થી ત્રિરંગા ધ્વજને સ્વતંત્ર ભારતના રાષ્ટ્રધ્વજ તરીકે સ્વીકારવામાં આવ્યો છે એટલે આ પ્રશ્ન નંબર જે 7 છે એ તમારે બધાએ જાતે લખવાનો છે કેમ તો કે રાષ્ટ્રધ્વજ વિશે માહિતી આપવાની છે આપણે આપણા જે દેશનો રાષ્ટ્રધ્વજ છે ત્રિરંગો ઝંડો એને આપણે બધાએ જોયો જ છે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ આપણે દર વર્ષે સારામાં ફરકાવીએ છીએ વર્ષમાં 2 વાર તો તમને બધા એનાથી માહિતગાર જ છો તો લખવાનું કે આપણો રાષ્ટ્રધ્વજ એ આપણા દેશનો ઓળખ પ્રતીક છે તેનો આકાર કેવો છે લંબચોરસ છે તેમાં 3 સરખા માપના પટ્ટા છે ત્યાર પછી લખવાનું કે રાષ્ટ્રધ્વજમાં ઉપરના ભાગમાં ઉપરનો પહેલા પટ્ટામાં કેસરી રંગ વચ્ચે સફેદ પટ્ટો અને નીચેનો ત્રીજા નંબરનો પટ્ટો લીલા રંગનો હોય છે આપણા રાષ્ટ્રધ્વજમાં વચ્ચેના સફેદ પટ્ટામાં ભૂરા રંગનો એક ચક્ર હોય છે એટલે અશોક ચક્ર કહેવાય છે એ અશોક ચક્રમાં 24 આરા હોય છે અને લાસ્ટ કે ઈસવીસન 1947 થી આ ત્રિરંગો જે ધ્વજ છે એ આપણા સ્વતંત્ર ભારતના રાષ્ટ્રધ્વજ તરીકે ઓળખવામાં આવ્યો હતો અને ત્યારથી આપણા દેશમાં એટલે કે 15મી ઓગસ્ટ 1947 થી આપણા દેશમાં દર વર્ષે આ રાષ્ટ્રીય તહેવાર તરીકે ત્રિરંગો ઝંડો ફરકાવવામાં આવે છે તો અહીંયા આપણો આ 9મો પાઠ પૂર્ણ થાય છે સ્વદેહ પુઠીનું કાર્ય પણ પૂર્ણ થાય છે ઠીક છે અલ્લાહ હાફિઝ